હેલો એન્ડ વેલકમ ટુ સ્પાયરન કિચન. હું છું રાધિકા રૂગાની. આપણે ઇન્ડિયન કરીઝની વાત કરીએ ને તો આપણે વેજીટેબલ કરી બનાવતા હોઈએ, પ્લસ કોફતા કરી બનાવતા હોઈએ, કોરમા કરી બનાવતા હોઈએ, પણ આજે આપણે આઉટ ઓફ ધ બોક્સ એકદમ હટકે કોમ્બિનેશન લઈ રહ્યા છીએ. આજે આપણે ચીલી પનીર કરી બનાવવાના છીએ અને એ પણ સ્પાયરન કરી મસાલાનો ઉપયોગ કરીને. તો ચલો સ્ટાર્ટ કરી દઈએ. સૌથી પહેલાં આપણે કરી બનાવીએ છીએ, એટલે કે સબ્જીનો બેઝ બનાવીએ છીએ. આપણે અત્યારે તેલ લઈએ છીએ 2 ટેબલસ્પૂન જેટલું, કેમ કે આપણે ઇન્ડિયન કરી બનાવીએ છીએ એટલે થોડું ઓઇલ જશે આમાં. સાથે 1 ટીસ્પૂન જેટલું બટર લઉં છું. બટરથી ટેસ્ટ બહુ જ સરસ આવશે. હવે આપણે આમાં કસૂરી મેથી લઈએ છીએ 1 નાની ચમચી. આ રીતે હાથેથી ક્રશ કરીને લઈએ છીએ. કસૂરી મેથીથી કરીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. હવે આમાં લસણની કળી ઉમેરું છું 5 થી 6 નંગ. આપણે જે અત્યારે કરી બનાવી રહ્યા છીએ આપણે અત્યારે કૂક કરીને પછી એને આપણે ક્રશ કરવાના છીએ, જેથી કરીને હું અત્યારે બધું આખું જ લઈશ. 2 નંગ સ્લાઇસ કટ કરેલી ઓનિયન છે એ લઉં છું. અત્યારે જે આપણે કરી બનાવી રહ્યા છીએ એ અત્યારે કોમન બેઝ જ છે. એમાં તમારે વેજીટેબલ એડ કરવા હોય તો વેજીટેબલ પણ એડ કરી શકો છો, પ્લસ કોફતા એ પણ એડ કરી શકો છો, અને આ રીતે તમે અલગ અલગ સ્ટાઇલથી કરી બનાવી શકો છો. હવે આમાં 2 ઇંચ આદુનો ટુકડો લઉં છું, એ પણ મોટો ચોપ કરેલો છે. કાંદાને આપણે બ્રાઉન નથી કરવાના, પણ સરસ સોટે કરવાના છે, જેથી કરીને જે એની રોનેસ છે એ દૂર થઈ જાય. કાંદા સરસ સતળાઈ ગયા છે. હવે એમાં 3 ટમેટા લીધા છે, એને સ્લાઇસ કટ કરેલા છે એ લઉં છું. લીડ ક્લોઝ કરી દઈએ. હવે ટમેટા સોફ્ટ થાય ત્યાં સુધી કૂક કરીએ. ચેક કરી લઈએ. ટમેટા સરસ સોફ્ટ થઈ ગયા છે. ગેસ ઓફ કરી દઈએ છે અને આ મિશ્રણને આપણે ઠંડુ કરી લઈએ અને પછી ક્રશ કરવાનું છે. પેસ્ટ ચર્ન થઈને રેડી છે, જોઈ લઈએ. કરી પેસ્ટ રેડી છે. આપણે જે પહેલા પેન યુઝ કર્યું હતું એ જ આપણે અત્યારે કરીએ છીએ, જેથી કરીને જે ફ્લેવર્સ છે એ બધા એમાં રહેલા જ છે, એટલે આપણી ગ્રેવી વધારે ડિલિશિયસ બને. આ પેસ્ટને આપણે લઈ લઈએ છીએ પેનમાં, અને બને ત્યાં સુધી ફાઇન પેસ્ટ જ રેડી કરવાની છે, જેથી કરીને એનું ટેક્સચર છે એકદમ વેલ્વેટી આવશે. હવે આ ગ્રેવીને આપણે ધીમા તાપે 5 થી 7 મિનિટ સુધી કૂક કરવાની છે, અને પછી એમાં આપણે સિઝનિંગ કરશું. હવે આમાં આપણે સિઝનિંગ કરી દઈએ છીએ. સોલ્ટ ટુ ટેસ્ટ. કાશ્મીરી લાલ મરચું પાવડર છે એ લઉં છું 2 મોટી ચમચી, કેમ કે થોડી સ્પાઇસી વધારે પસંદ છે મને. ધાણા જીરું લઉં છું 1 નાની ચમચી. ગરમ મસાલો 1 નાની ચમચી. 1 ચમચી સ્પાયરનનો કરી મસાલો લઈએ છીએ. 1/4 ટીસ્પૂન હળદર લઉં છું. સ્પાયરન કરી મસાલાની સુગંધ બહુ જ સરસ આવે છે. હવે આ કરીમાંથી ઓઇલ રિલીઝ થાય ત્યાં સુધી એને કૂક કરવાનું છે. અને હા, કોઈ પણ સબ્જી બનાવતા હોય તો એનું હાર્ટ છે એ શું હોય બોલો? એની ગ્રેવી અથવા તો જે કરી રેડી કરતા હોય એ. તો એમાંથી જ્યારે તેલ અથવા તો ઘી કે બટર તમે જે પણ નાખ્યું હોય એ રિલીઝ થાય ને ત્યાં સુધી એને કૂક કરવાનું, તો જ એનો ટેસ્ટ બેસ્ટ આવશે. હવે આપણે આમાં કાજુ અને મગજતરીની પેસ્ટ એડ કરીએ છીએ. કાજુ અને મગજતરીના બી લીધા હતા અને એને ગરમ પાણીમાં થોડી વાર માટે પલાળીને પછી એની પેસ્ટ રેડી કરેલી છે. 1 નાનો કપ લઉં છું. હવે આ ગ્રેવીમાં થોડું પાણી એડ કરીને પછી કૂક કરવા માટે રાખી દઈએ. આપણી કરી રેડી છે. ગેસ ઓફ કરી દઈએ. હવે આપણે ચીલી પનીરનું જે મિશ્રણ બનાવવાનું છે એ બનાવી લઈએ. હવે આપણે ચીલીમાં ભરવા માટેનું સ્ટફિંગ બનાવી લઈએ. પનીર લીધું છે ગ્રેટ કરેલું 1 બાઉલ. બાઇન્ડિંગ માટે બાફેલું બટેટું છે 1 નંગ. હવે આને બરાબર મિક્સ કરવાનું છે. અત્યારે હું આ જે સબ્જી બનાવું છું, કરી બનાવું છું,
એમાં મેં મરચાંનો યુઝ કરેલો છે, એની બદલે તમે બટેટું પણ લઈ શકો છો. બટેટાને પારબોઇલ કરી એને સ્કૂપ આઉટ કરી અને પછી આ જે સ્ટફિંગ છે એ બટેટામાં ભરી દેવાનું અને પછી જે આગળની પ્રોસેસ કરશું એ સેમ રહેશે, તો એ પણ મસ્ત લાગશે. હવે આમાં મસાલા કરી લઈએ. સોલ્ટ ટુ ટેસ્ટ, કશ્મીરી લાલ મરચું નાખું છું 1 નાની ચમચી, ચાટ મસાલો, યસ ચાટ મસાલો ખૂબ જ સરસ લાગે છે આમાં, 1 નાની ચમચી અને પિંચ જેટલો ગરમ મસાલો. મિક્સ કરી લઈએ. 1 નાની ચમચી કસૂરી મેથી લઉં છું. આમાં તમારે કોઈ નટ્સ લેવા હોય તો એ પણ સરસ લાગે છે. કાજુ અને કિશમિશ બંને ફાઇન લાગશે આમાં. સ્ટફિંગ રેડી છે. હવે આપણે મરચાંમાં સ્ટફિંગને ભરી લઈએ. આ રીતના ભાવનગરી મરચાં લીધા છે અને એમાં એક સ્લીટ આપેલી છે. સ્ટફ કરી લઈએ. આમાં તમે ચીઝ પણ એડ કરી શકો છો, એ પણ સરસ લાગે. આ રીતે એકદમ સરસ દબાવીને સ્ટફિંગ ભરવાનું છે. આ રીતે બીજા પણ ભરી દઈએ. મરચાં સ્ટફ થઈને રેડી છે. હવે આપણે ગ્રીલ કરી લઈએ. થોડી કસૂરી મેથી લઉં છું. સ્પાયરન કરી મસાલા લઉં છું. આનાથી જે મિર્ચીની ફ્લેવર છે એ ઓર એનહાન્સ થઈ જશે. પિંચ જેટલું કશ્મીરી લાલ મરચું. હવે આમાં આપણે મરચાંને ગ્રીલ કરી લઈએ. ગ્રીલિંગ માર્ક્સ આવે ત્યાં સુધી એને આપણે ગ્રીલ થવા દઈએ. મરચાં એકદમ સરસ ગ્રીલ થઈને રેડી છે. પ્લેટમાં લઈ લઈએ. આ મરચાંને તો એમને ખાવાની પણ બહુ મજા આવશે. હવે આપણે ડાયરેક્ટલી સર્વ કરીએ છીએ. મારાથી તો રેઝિસ્ટ જ નથી થતું, તો ચલો સર્વ કરી દઈએ. હવે આપણે મિર્ચી લઈ લઈએ છીએ. ક્રીમથી ગાર્નિશ કરી દઈએ. તો આવી જ યમ્મીલિશિયસ રેસિપીઝ જોવા માટે અમારી સાથે જોડાયેલા રહેજો સ્પાયરન કિચનમાં. થેન્ક યુ ફોર વોચિંગ અસ. બાય બાય.